વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ગુજરાતીના જોડણીના એ નિયમો વિશે સમજ મેળવવાના છીએ. અગાઉના બે વિડીયોમાં આપણે અલગ અલગ એક હસ્વના નિયમોની જોડણીના નિયમોને સમજ મેળવી હતી અને પછી બીજા વિડીયોમાં આપણે દીર્ઘના જોડણીના નિયમોની સમજ મેળવી હતી. તો આજે હું તમારી સમક્ષ અનુસ્વારના નિયમોની એવી સામાન્ય એવી સમજ આપણે મેળવીએ છીએ. તો ગુજરાતીમાં અનુસ્વાર એટલે શું? પહેલા તો એ સામાન્ય એવી આપણે માહિતી મેળવવી જોઈએ કે અનુસ્વાર એટલે કે જે તમે શબ્દને માથે ભાર મૂકીને બોલવા ઈચ્છતા હોય કે એ શબ્દમાં કંઈક વધારે બીજા શબ્દ કરતાં વધારે ભાર છે એવું તમે બોલવા અથવા તો સામેવાળા વ્યક્તિને સમજાવવા માંગતા હોય તો અનુસ્વારનો ઉપયોગ થાય છે. અનુસ્વારને આપણે ચિહ્ન તરીકે માત્ર એક નાનું ડોટ અથવા તો પૂર્ણ વિરામ જેવું ટપકું મૂકીએ છીએ અને જે શબ્દની માથે આવે છે એને આપણે અનુસ્વાર કહીએ છીએ. તો નીચેની જગ્યાએ અનુસ્વાર મુકાય છે કે ક્યાં ઉપયોગ થાય છે? તો પેલું છે હું અને તું એવા સર્વનામમાં. બીજું છે બોલ, લખું તેવા ક્રિયાપદમાં. બોલવું, વાંચવું તેવા ક્રિયાપદોમાં. પછી છે પોતાનું, રાજાનું, મીનાનું. આ સંબંધક વિભક્તિમાં કે વિભક્તિનો છઠ્ઠી વિભક્તિ છે આપણી સંબંધક વિભક્તિ. એમાં એનો પ્રત્યય છે નું. તો જ્યાં આપણે સંબંધક વિભક્તિનો ઉપયોગ કરતા હોય તો ત્યાં અનુસ્વાર મૂકીએ છીએ. પછીનો નિયમ છે મેં, તે એવા સર્વનામમાં. એ સર્વનામનો આપણે જ્યાં ઉપયોગ કરીએ છીએ અને ત્યાં અનુસ્વાર આપણે ચોખ્ખી કે શબ્દને પોતાની ઉપર ભાર મૂકવો છે એટલે આપણે અનુસ્વાર ઉપયોગ કર્યો છે. ઘરમાં, નદીમાં, શાળામાં એવા અધિકરણ વિભક્તિના પ્રત્યયમાં. કે જો આ વિભક્તિ છઠ્ઠી વિભક્તિ આપણી છે અધિકરણ વિભક્તિ અને એનો પ્રત્યય છે માં. તો એ માં શબ્દ અધિકરણ વિભક્તિનો માં શબ્દ જ્યારે શબ્દની પાછળ લાગે ત્યારે અનુસ્વાર આવે છે. પછીનો નિયમ છે ખાતું, પીતું, લખતું જેવા કૃદંતના તો પ્રત્યયમાં. કે કૃદંતનો એક પ્રત્યય તો છે અને તો પ્રત્યયનો આપણે ઉપયોગ કરતા હોય તો એ પ્રત્યયનો ઉપર અનુસ્વાર આવે છે. પછીનો નિયમ છે જ્યાં, ત્યાં, ક્યાં તેવા શબ્દોમાં. ક્યાં શબ્દો છે એ દ્વિઅક્ષરી શબ્દો છે. પહેલો નિયમ આપણો એકાક્ષરી શબ્દમાં અનુસ્વાર સર્વનામ હતા અને એમાં અનુસ્વાર હતો. પછીનો 8મો નિયમ છે જ્યાં દ્વિઅક્ષરી શબ્દો છે અને એમાં અનુસ્વાર આવે છે. પછીનો બીજો નિયમ છે નર જાતિના શબ્દમાં. આપણે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ આ લિંગ એમ નાન્યેતર, નર જાતિ અને નારી જાતિ આવા 3 જાતિવાચક આપણે ભેદભાવ પાડીએ છીએ. એમાં નર જાતિના શબ્દમાં ક્યારેય અનુસ્વાર ન આવે. તેને લગતા વિકારી વિશેષણ કે ક્રિયાના વિકારી રૂપોમાં પણ અનુસ્વાર આવતો નથી. કે નર જાતિનો શબ્દ હોય તો અનુસ્વાર ન આવે, પણ એ વિકારી હોય કે અવિકારી હોય કે ક્રિયાપદનો વિકારી રૂપ હોય તો પણ અનુસ્વાર આવતો નથી. ઉદાહરણ સાથે આપણે સમજ મેળવીએ. ગાંધીજી સત્યપ્રેમી હતા. જો અહીંયા ભૂલ છે કે સત્યપ્રેમી એ નર જાતિનો શબ્દ છે, એની સાથે હતા શબ્દ જોડ્યો છે તો એનામાં અનુસ્વાર મૂકેલો છે પણ અનુસ્વાર આવતો નથી. તો સાચું વાક્ય એવું થશે કે ગાંધીજી સત્યપ્રેમી હતા. પછીનો નિયમ છે નારી જાતિના શબ્દમાં અનુસ્વાર ન આવે. કે નારી જાતિનો શબ્દ હોય પણ કેવો હોવો જોઈએ જો, પરંતુ નારી જાતિનો શબ્દ માનાર્થ બહુવચનમાં આવે તો અનુસ્વાર આવે. કે માનાર્થમાં હોવું જોઈએ અને બહુવચનમાં હોવું જોઈએ. એક વચનમાં હશે કે ત્રિવચનમાં હશે તો અનુસ્વાર આવી શકે છે, પણ માનાર્થ બહુવચનમાં હશે તો અનુસ્વાર આવે છે. કે નર જાતિનો શબ્દ છે, આગળનો નિયમ આપણે જોયો હતો ને કે નર જાતિનો શબ્દ છે પણ એમાં અનુસ્વાર નથી આવતો, પણ માનાર્થ બહુવચનમાં હોય. આ બીજો નિયમ સાથે જોડી દઈએ કે માનાર્થ બહુવચનમાં હોય તો અનુસ્વાર આવે છે. ઉદાહરણ જોઈએ. મોટા બહેન આવ્યા. મોટા શબ્દ છે એની માથે અનુસ્વાર છે અને એ માનાર્થમાં છે અને બહુવચનમાં છે. ને બહેન એ નારી જાતિનો શબ્દ છે. પછીનો નિયમ છે નાન્યેતર જાતિમાં એક વચનમાં છેલ્લે ઉ હોય
ત્યારે બહુવચનમાં અને તેની સાથે વપરાતા વિકારી વિશેષણમાં અનુસ્વારનો ઉપયોગ થાય છે. જો નાન્યતર જાતિ છે ને એમાં એક વચનમાં છેલ્લે ઉ હોય તો બહુવચનમાં એની સાથે વપરાતું વિકારી વિશેષણ હોય તો અનુસ્વાર ઉપયોગ થાય છે. ઉદાહરણ જોઈએ, નાનું છોકરું રમતું હતું. જો નાનું છોકરું, છોકરું એ નાન્યતર જાતિ છે, નથી સ્ત્રીલિંગ નથી પુલ્લિંગ, બરોબર. એને કેવું કીધું? એક વચનમાં નાનું, તો એની માથે અનુસ્વાર આવ્યો, તો એ બહુવચનમાં છે, સાથે વિકારી વિશેષણ છે, રમતું એ વિકારી વિશેષણ છે, અને અનુસ્વારનો ઉપયોગ થયો છે. બીજું ઉદાહરણ જોઈએ, નાના છોકરા કોને વહાલા ન હોય. કે આજ શબ્દો નાના એ વિકારી વિશેષણ છે, છોકરા શબ્દ નાન્યતર જાતિનો શબ્દ છે, વહાલા એ બહુવચનમાં ઉપયોગ થયો છે અને ઉપર અનુસ્વાર આવ્યો છે. પછીનો નિયમ છે, જ્યારે વાક્યમાં કર્તા વિવિધ જાતિના હોય, વિવિધ એટલે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ, નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિ, ત્રણેય જાતિના હોય અથવા તો વિવિધ જાતિના એક અથવા તો એનાથી વધારે જાતિનો ઉપયોગ થયો હોય ત્યારે અનુસ્વાર આવે છે. વિવિધ જાતિના, જો નર, નારી અને બાળકો આવી ગયા. નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિ. નર, નારી અને બાળકો સૌ સૂઈ ગયા. તો આની ઉપર સૂઈ ગયા, તો ગયા ઉપર અનુસ્વાર આવ્યો છે, કારણ કે એમાં વિવિધ જાતિના છે, એક કરતા વધારે જાતિના કરતા છે, એટલે અનુસ્વારનો ઉપયોગ થયો છે. ધણી ધણિયાણી ઝઘડી પડ્યા. તો ધણી ધણિયાણી બે જાતિનો ઉપયોગ થયો છે ને, નર જાતિ અને નારી જાતિનો, એટલે અનુસ્વાર આવ્યો છે. પછીનો આપણા માટે નિયમ છે, જ્યારે વાક્યમાં વિવિધ જાતિના કર્તાઓ અથવાથી જોડાયેલા હોય, વિવિધ જાતિના એટલે સ્ત્રીલિંગ હોઈ શકે, પુલ્લિંગ હોઈ શકે અને નપુંસકલિંગ હોઈ શકે, નર જાતિ હોઈ શકે, નારી જાતિ હોઈ શકે અને નાન્યતર જાતિ પણ હોઈ શકે છે, તો અથવાથી જોડાય છે. એ કોઈ પણ હોય સાથે અથવાથી જોડાયેલા હોય ત્યારે અનુસ્વાર છેલ્લા શબ્દની જાતિ કે વચન પ્રમાણે આવે છે. કે અનુસ્વાર કયા શેના આધારે આપણે મૂકવાનું છે? છેલ્લે જે શબ્દ ઉપયોગ થયો છે એના જાતિ અને વચનના આધારે આપણે મૂકવાનું છે. તો ઉદાહરણ જોઈએ, મેં કોઈ પત્ર અથવા રાજીનામું આપ્યું નથી. જો પત્ર અને રાજીનામું એ બે જાતિના શબ્દો છે અને એમાં રાજીનામું શબ્દ કેવું છે? એ રાજીનામું એ નપુંસકલિંગ શબ્દ છે, તો એને આધારે આપણે અનુસ્વાર વાપરવાનો છે. આપ્યું ઉપર આધારે આપ્યું શબ્દની ઉપર આપણે અનુસ્વાર મૂક્યો છે. પછીનું ઉદાહરણ જો એનાથી વિરુદ્ધ છે અને જેમાં અનુસ્વારનો ઉપયોગ નથી કર્યો, કારણ કે એ છેલ્લો શબ્દ છેલ્લે કરતા જે આપણે ઉપયોગ કર્યો છે એના આધારે આપણે અનુસ્વાર મૂકવાનો છે. એટલે મેં કોઈ રાજીનામું અથવા પત્ર આપ્યો નથી. જો ઉપરના ઉદાહરણ સાથે આ ઉદાહરણની સરખામણી કરો, રાજીનામું આ શબ્દ અથવા પત્ર આ બે શબ્દ છે જે અથવાથી જોડાયેલા છે, બે કરતા છે અને બે અથવાથી જોડાયેલા છે. તો એ પત્ર છે સ્ત્રીલિંગ છે એટલે આપ્યો એ શબ્દ ઉપર અનુસ્વાર ન આવ્યો. ઉપરના વાક્યમાં રાજીનામું એ નપુંસકલિંગ શબ્દ હતો એટલે આપ્યો ઉપર આપણે અનુસ્વાર મૂક્યો. પછીનો નિયમ છે, સરખામણી માટે વપરાતા કરતા પહેલાના શબ્દ પર અનુસ્વાર આવે છે. સરખામણી વાચક શબ્દ હોવો જોઈએ અને સરખામણી માટે વપરાતો હોય એવા કર્તાની આગળના શબ્દ ઉપર પહેલાના શબ્દ ઉપર અનુસ્વાર આવે છે. જો ઉદાહરણ જોઈએ, શિલ્પા મીના કરતા મોટી છે. તો શિલ્પા અને મીના બંને વચ્ચે સરખામણી થઈ, સરખામણી વાચક શબ્દ આપણી પાસે છે કરતા અને એના ઉપર આપણે અનુસ્વાર મૂક્યો છે. પછીનો નિયમ છે, તીવ્ર અનુસ્વાર વિકલ્પે છૂટા પાડી શકાય. છૂટા પાડી એટલે તમે સંધિ જે છૂટી પાડીએ છીએ આપણે એવી રીતના તીવ્ર અનુસ્વાર હોય કે ખૂબ જ એને આપણે તમે ઉચ્ચારણ કરો તો તમે સ્પષ્ટપણે એ ઉચ્ચારણમાં અનુસ્વારને સાંભળી શકો છો. અને ઈ તીવ્ર અનુસ્વારને છૂટા પાડીએ ત્યાં હસવા ઈ કે ઉ આવે છે, કે આપણે એમાં ઉપયોગ કરીએ એને શબ્દ છૂટો પાડ્યો તો તીવ્રપણે આપણને અનુસ્વાર ન સંભળાય છે. અને સંધિ છૂટી પાડીએ ત્યારે આપણે તમે સંધિ છૂટી પાડો તો એમાં મ મૂકો છો અને એ ખોડો મ મૂકો છો, એ અનુસ્વારને સંધિ છૂટી પાડવા માટે વપરાતો શબ્દ છે.
કે મ ખોડો કરવાનો શબ્દની છેલ્લે, અને પછી સંધિનો પ્લસ કરીએ છીએ ને પછી બીજો અડધો શબ્દ મૂકીએ છીએ. તો આ તીવ્ર અનુસ્વાર છે અને ત્યાં ઈ કે ઉ આવે છે. ઉદાહરણ જોઈએ: ચિંતા, ચુંબક, હિંદ, કુંતા, સુંદર, કુંભ, પીઠ. આ બધા જ શબ્દોમાં તીવ્ર અનુસ્વાર છે કે જે આપણને ચોખ્ખું ઉચ્ચારણ વખતે ઈ કે ઉ ઉપર આવ્યો હોય તોય સંભળાય છે. પછીનો આપણા માટે નિયમ છે કોમળ અનુસ્વાર, કે આ અનુસ્વાર એવો છે કે તમે લેખન પદ્ધતિમાં વપરાય પણ ઉચ્ચારણ પદ્ધતિમાં એ તમને સંભળાય ન સંભળાય, અને જો અલગ અલગ બોલીમાં એ ઉચ્ચારણ થયું હોય તો કદાચ અનુસ્વાર આપણને છે જ નહીં એવું સાંભળવા મળે છે. કોમળ અનુસ્વાર વિકલ્પે છૂટા પાડી શકાય તેમ ન હોય, કે સંધિ છૂટી ન પાડતી હોય એવા શબ્દો હોય, અને કોમળ અનુસ્વાર હોય ત્યાં ઈ કે ઉ આવે છે. કે તમે ઉપર અનુસ્વાર મેકો છે એ કોમળ અનુસ્વાર છે, અને ત્યાં હસ્વય હોઈ શકે છે, દીર્ઘય હોઈ શકે છે, પણ એ કોમળ અનુસ્વાર હોય તો એ છૂટા નથી પાડી શકાતા. વીટી, હિંચકો, પૂંછડું, ખૂંદ આ એના ઉદાહરણ છે. જો બધામાં કોમળ અનુસ્વાર છે, અલગ અલગ બોલીમાં એ શબ્દ બોલાય તો એમાં અનુસ્વાર તમને કહેવાય કે ધ્યાન દઈને સાંભળો તો સંભળાય, નહીં તો ન સંભળાય, પણ તમે લેખન લિપિમાં એનો ઉપયોગ કરો તો તમારે અનુસ્વાર મૂકવો પડે છે. તો આપણે અહીંયા અનુસ્વારના 7 કે 8 નિયમોની આપણે સામાન્ય એવી સમજ મેળવી. નમસ્તે.